હવે આપણે શું કરવાનું છે એમ જો એક વસ્તુ માર્ક કરો, ક્લાયન્ટ સાઇડની અંદર આપણે જેટલી સબ કેટેગરી એડ કરી છે એનું લિસ્ટ આઉટ આવવું જોઈએ ને, પણ ત્યારે હું લેપટોપ ઉપર ક્લિક કરું ત્યારે લેપટોપની અંદરની સબ કેટેગરીનું લિસ્ટ આઉટ આવવું જોઈએ. તમારા ક્લાસમાં હું કયો પ્રોજેક્ટ કરો છો? આપ સોરી બીજો પ્રોજેક્ટ રદ થઈ ગયો છે. ક્લાયન્ટ સાઇડ માટે આપણે આ છે ને આપણી જો હવે એક પ્રોબ્લેમ એક એવો થયો છે કે ક્લાયન્ટ સાઇડની અંદર જે આપણે સાઇડ બારમાં કેટેગરીનું લિસ્ટ આઉટ દેખાડ્યું અહીંયા બધી કેટેગરી આવી ગઈ, સબ કેટેગરીનું લિસ્ટ આઉટ આવી ગયું. જો લિનોવો 2 વાર આવ્યું. એકચ્યુઅલમાં ક્યારે આવવું જોઈએ? લેપટોપ ઉપર ક્લિક કરું ત્યારે લેપટોપની સબ કેટેગરીનું લિસ્ટ આઉટ આવવું જોઈએ ને. લેપટોપમાં આપણે ડેલ ને લિનોવો એડ કરી તો એ લિસ્ટ આઉટ આવવું જોઈએ. તો આપણે એવું કંઈક ક્રિએટ કરવાનું છે. સમજાણું શું કરવાનું છે? એની સબ કેટેગરીનું લિસ્ટ આઉટ આવવું જોઈએ. તો એના માટે સૌથી પહેલાં તો આપણે એક પેજ બનાવેલું છે ક્યુ. જો લેપટોપ ઉપર ક્લિક કરે એટલે ક્યુ પેજ ઓપન થાય છે? પ્રોડક્ટ લિસ્ટ. પ્રોડક્ટ લિસ્ટનો ઓપન થવું જોઈએ. જ્યારે હું લેપટોપ ઉપર ક્લિક કરું ત્યારે સબ કેટેગરીનું લિસ્ટ આઉટ આવે એવું કરવાનું ને. સબ કેટેગરીનું લિસ્ટ આઉટ આવે એવું કંઈક ઓપન કરવાનું છે. અને પછી હું ડેલ ઉપર ક્લિક કરું તો પછી ડેલના લેપટોપ આવવા જોઈએ. સમજાણું? તો પહેલાં તો એક પ્રોબ્લેમ થશે. ડેટાબેઝમાં આપણે અત્યાર સુધી જેટલી પ્રોડક્ટ એડ કરેલી છે એ ડાયરેક્ટ એડ કરેલી છે. યાદ કરો, મેઇન કે લેપટોપની અંદર જ આપણે પ્રોડક્ટ એડ કરતા હતા. રેડી? ડેટાબેઝમાં જુઓ, લોકલ હોસ્ટ ક્લેશ ડેટાબેઝનું નામ શું છે આપણું? PHP માય એડમિન. તમારા પ્રોજેક્ટની સબમિશન ડેટ 25/9 કે 22/9 એની એપ્રોક્સ છે કંઈ. વચ્ચેમાં હજી 15 દિવસનું તમારું વેકેશન આવશે. હજી રહી ગયા નહીં. 25 તારીખે એક દિવસે લઈ જ નહીં યાદ આવે. તમને ખબર છે ને આ એક્સટર્નલ વાઇવા છે તમારા કોલેજવાળા. તમારા ફેકલ્ટી આજ સુધી વાઇવા લીધા એ વાઇવા હવે તમારા કોલેજ ફેકલ્ટી લેશે નહીં. બહારથી યુનિવર્સિટીમાંથી કોઈ પણ ફેકલ્ટી આવે એ દિવસે જ અહીંયા આવીને આપણે લેટર આપે ને ત્યારે ખબર પડે કે આ ફેકલ્ટી અહીંયા વાઇવા લેવા આવ્યા. એ ફેકલ્ટી તમારા વાઇવા દે. યાદ રાખજો, ખાસ આ વસ્તુ ધ્યાન રાખજો. 5મા અને 6થા સેમેસ્ટરના વાઇવા તમારા એક્સટર્નલ વાઇવા હોય. તમારો સિલેબસ જોવો હોય તો જોઈ લેજો, એમાં લખેલું હશે. એક્સટર્નલ પ્રેક્ટિકલ અને એક્સટર્નલ પ્રોજેક્ટ બે લખેલું છે. રેડી? એટલે ખાસ ધ્યાન રાખજો. હવે જેટલું ભેગું કરવું એ કરવા માંડજો. આનું ડોક્યુમેન્ટેશન પ્રોજેક્ટ હું કરાવું છું, ડોક્યુમેન્ટેશન બનાવવાનું થશે તમારે. છેલ્લે એમ ન કહેતા કે અમને નથી ખબર ને ઓલું નથી ખબર. એ તમારી જે રિસ્પોન્સિબિલિટી. 100 માર્ક્સ છે તમારા. રેડી? સાથે સાથે હવે ઝડપથી જેટલાને બાકી છે એ કરવા માંડજો. પછી કહેતા નહીં. મેં પહેલેથી જ કહું છું જેટલાને એરર આવે એ મારી પાસે સોલ્વ કરાવી શકે છે. બહારથી એક હું અહીંયા ઉપર જ હોય. અધરવાઇઝ પછી મને કહ્યું. પછી કોઈ એરર સોલ્વ કરાવવા આવ્યું નથી. ઇનશોર્ટ તમારા બધાને કોઈને અહીંયા સુધી ક્યાંય એરર આવી નથી પ્રોજેક્ટમાં. છેલ્લે હમણાં માર્ક્સ છે ને ત્યારે તમે જોશો ત્યારે તમને ખબર પડશે કે આ વહેલા ચાલુ કરી દીધું હોત ને તો સારું હતું કામ કરવાનું. ભગીરથ થઈ ગયો છે ને અહીંયા સુધીનો પ્રોજેક્ટ. તો કોણ કરશે? કોણ કરશે? કે દિવસે ક્યાં સુધી શરૂ નથી તો કઈ રીતના કરી શકો પ્રોજેક્ટ? તમારે જૂના સ્ટુડન્ટની હિસ્ટ્રી જોવી હોય તો જોઈ લો. બુક બંધ કરી અત્યારે આ યાદ રાખવાના એ પછી લખાય. જૂના સ્ટુડન્ટના રિઝલ્ટ અમુકના જોવા હોય તો જોઈ લેજો. એક્ઝામ્પલ તરીકે એના માર્ક્સ પ્રોજેક્ટ જો સબમિટ ન થયો હોય તો આપણે હરિવંદનામાં 0 માર્ક્સ પણ આવેલા છે. ગયા વખતના સ્ટુડન્ટનું જોઈ લેજો. અમુક સ્ટુડન્ટ તમારે જોવું હોય ને તો પછી એને 6થા સેમેસ્ટરમાં એક્ઝામ દેવી પડી. 5મા સેમેસ્ટરમાં જો પ્રોજેક્ટમાં 0 આવ્યા તો હેરાન થઈ જશો. પ્રોજેક્ટ એકની એક્ઝામ પછી દેવા આવી પડે. તમારી એક્ઝામ સિસ્ટમ તો તમને ખબર છે ને? OD1 એ નથી ખબર? પહેલા સેમેસ્ટરમાં કેટલા કેટી હતી? બીજામાં કોઈને કેટી જ નથી આવી? યાદ કરજો. પહેલામાં કેટી હોય ને એનું પેપર ત્રીજા હારે દીધું હશે તમે.
બીજામાં કેટલી હોય એનું ચોથા હારે દીધું હોય, પાંચમાં કેટલી એવી શું કરવાનું? એટલે 1 વર્ષ બગડ્યું ને તમારું. યાદ રાખજો આખું સિચ્યુએશન પછી કહેતા નહીં ને. એક્સટર્નલ વાયવા છે. Total marks of each practical and project viva paper are 100. પ્રોજેક્ટ અને પ્રેક્ટિકલના કેટલા માર્ક્સ હશે? 100. એટલે ટોટલ 300 માર્ક થાય છે તમારા. પ્રેક્ટિકલ 1, પ્રેક્ટિકલ 2 અને પ્રોજેક્ટ. પ્રેક્ટિકલ 1, 2 અને પ્રોજેક્ટ થાય ને તમારા. નો ઇન્ટરનલ એક્ઝામિનેશન માર્ક. ઇન્ટરનલ તમારી એક્ઝામિનેશન નથી. આ જૂના સિલેબસ હોય તો જોવામાં જ એ તમારા ઇન્ટરનલ હોય. કોલેજ વાળા વાયવા લે, કોલેજ વાળા નક્કી કરવાનું કે દી તમારી એક્ઝામ લેવી. આમાં કેમ ઇન્ટરનલ? કેમ અત્યારે લઈ ટાઈમ જ થયો? આ બાજુ આગળ જ આવતા રહ્યો. તમારી જે આ એક્ઝામ હોય એમાં તમારે જે પ્રેક્ટિકલ અને પ્રોજેક્ટ હોય તમારા કોલેજના 1 થી 4 સેમેસ્ટર ઇન્ટરનલ હોય. 5મું અને 6થું સેમેસ્ટર ખાસ યાદ રાખજો તમારું એક્સટર્નલ હશે. 5મું અને 6થું સેમેસ્ટર તમારું છે એ એક્સટર્નલ એક્ઝામિનેશન હોય. એમાં અહીંયા ધ્યાન આપો, યુનિવર્સિટીમાંથી તમારા વાયવા લેવા આવશે. તમને કદાચ ખબર હશે ઘણી વખત તમે 5મા અને 6થા સેમેસ્ટરની એક્ઝામ જોતા હશો. તમે જે આજ સુધી સિગ્નેચર કરી ને પ્રેક્ટિકલમાં, એમાં રફ ઓલા પેજ અમે પ્રિન્ટ કાઢતા ને એમાં તમે કરતા. હવે એ નહીં, યુનિવર્સિટીના પેપર આવે ને એમાં તમારે બધી મોકલવાનું હોય. તમારી એક્ઝામ આજ સુધી યાદ કરો, અમે ગમે એ તારીખે ગોઠવતા. 2 ક્લાસની અલગ અલગ હોય. તમારી A ક્લાસની અલગ હોય ને B ક્લાસની અલગ હોય, એવું બનતું. હવે એવું ન, યુનિવર્સિટી વાળા ડેટ ડિક્લેર કરે, નોટિસ બોર્ડમાં અમે પેપર મારશું કે હરિવંદનાની ડેટ આટલી તારીખ છે. યુનિવર્સિટી વાળા આપણને મોકલે, કારણ કે એને ફેકલ્ટી અહીંયાથી મોકલા હોય આપણને. એ તારીખને એને ઓર્ડર આપ્યા હોય. એટલે ખાસ ધ્યાન રાખજો, તમારું જે 5મું અને 6થું સેમેસ્ટર છે એ એક્સટર્નલ એક્ઝામિનેશન સિસ્ટમ છે. યુનિવર્સિટીમાંથી તમારા પ્રોજેક્ટ વાયવા લેવા આવશે અને યુનિવર્સિટી વાળા તમારી એક્ઝામ કન્ડક્ટ કરશે. એમાં અમે ક્યાંય ઇન્વોલ્વ નહીં હોય. પછી 5મામાં કેટલી આવશે ને તો 6થામાં ભેગું નહીં થાય. ઓકે, પાછા રિપીટ ધ્યાન આપજો અહીંયા. હવે આપણે કંઈક એવું કરવું છે કે જ્યારે લેપટોપ ઉપર ક્લિક કરે ત્યારે લેપટોપની કંપનીના નામ આવવા જોઈએ. આપણે સબ કેટેગરી એડ કરી ને એટલે એની સબ કેટેગરીનું લિસ્ટ આઉટ આવવું જોઈએ. એના માટે આપણે ડેટાબેઝમાં એક ટેબલ બનાવેલું હતું આપણું. પહેલાં તો શોપિંગ નામના ડેટાબેઝની અંદર કેટેગરી નામના ટેબલમાં આપણે બધા રેકોર્ડ સ્ટોર કરીશું. મેં તમને લાસ્ટ ટાઈમ સમજાવ્યું હતું, જે મેઇન કેટેગરી હોય એનું આઈડી અહીંયા સ્ટોર કરાવી છે આપણે. અહીંયા 4 લખેલું છે એટલે આનો મિનિંગ થાય કે લિનોવો છે 4 નંબરની કેટેગરીની અંડરમાં છે. એટલે કેની અંડરમાં છે? મોબાઈલ. આપણે આવું કાલ લાસ્ટ ટાઈમ ડિસાઇડ કર્યું હતું અને આ રીતનું આપણે કરતા હતા. હવે આપણે એવું કરવું છે. ત્યાર પછી નેક્સ્ટ એક ઇસ્યુ એવો હતો કે અત્યાર સુધી આપણે જે પ્રોડક્ટ એડ કરી ને એની જે કેટેગરી આઈડી છે એ શું છે? મેઇન કેટેગરીનું આઈડી છે. જો 4 1 એટલે એનો મિનિંગ શું થાય? લેપટોપની અંડરમાં ડાયરેક્ટ છે અને મોબાઈલની અંડરમાં ડાયરેક્ટ છે. લેપટોપની અંદર ડેલની અંડરમાં નથી. પહેલાં આપણે આ રીતનું કર્યું હતું ને જૂની સિસ્ટમ પ્રમાણે. તો હવે આપણે
આ બધા રેકોર્ડ હું પ્રોડક્ટ નામના ટેબલમાં છે એમ્પ્ટી કરાવું છું અને નવી પ્રોડક્ટ એડ કરાવી છે. હવે આપણે જોઈ છીએ એડમિન સાઇટથી ન્યૂ પ્રોડક્ટ એડ કરી છે. એક્ઝામ્પલ તરીકે એડ પ્રોડક્ટ. હવે જો ડેટાબેઝની અંદર આપણે પ્રોડક્ટ એડ કરી એનું કેટેગરી આઈડી શું આવ્યું છે 8. તો હવે કેટેગરી નામના ટેબલમાં ચેક કરો આ પ્રોડક્ટનું આઈડી શું છે. જુઓ 8 એટલે ડેલ. ડેલ કોની અંડરમાં આવે છે? 1 નંબરની કેટેગરી. 1 નંબર એટલે લેપટોપ. એટલે આ રીતનું આપણે ગોતવું પડશે, બધું ફાઇન્ડ આઉટ કરવું પડશે ક્વેરી થ્રુ. તો હવે આપણે એવું કરીશું, પહેલાં તો એક ડિઝાઇન ક્રિએટ કરી છે. લેપટોપ ઉપર ક્લિક કરે એટલે કેટેગરીનું લિસ્ટ આઉટ આવવું જોઈએ. પહેલાં તો આપણે એટલું કરવાનું છે કે લેપટોપ ઉપર હું જ્યારે ક્લિક કરું ત્યારે કેટેગરીનું લિસ્ટ આઉટ આવવું જોઈએ. તો આપણે ક્લાયન્ટ સાઇડ એક પેજ બનાવી છે category.php. પ્રોડક્ટ લિસ્ટ નો ઓપન થાય. લેપટોપ ઉપર ક્લિક કરે ત્યારે કયું પેજ ઓપન થાય? category.php. એટલે લેપટોપની હજી જે સબ કેટેગરી છે એનું લિસ્ટ આઉટ ઓપન કરાવવું છે. તો આપણે એક પેજ બનાવી છે. સૌથી પહેલાં આપણે પેજ કઈ રીતના ડિઝાઇન કરી છે? ઇન્ડેક્સ પેજનું કોપી પેસ્ટ કરી છે. પેજનું નામ હું રાખું છું category.php. રન કરીને જોઈ લ્યો પહેલાં. અહીંયા હેડિંગમાં આવવું જોઈએ લેપટોપ અને નીચે કેટેગરીનું લિસ્ટ આઉટ આવવું જોઈએ, સબ કેટેગરીનું લિસ્ટ આઉટ. તો આપણે ક્રિએટ કરી છે. પહેલાં HTML માં ડિઝાઇન બનાવી છે. આ જગ્યાએ આપણે ડિઝાઇન ડિસ્પ્લે કરવી છે. રાઈટ. તો સૌથી પહેલાં એક div લઈ લઈએ છીએ આપણે. આને આપણે કહી દઈએ છીએ ક્લાસ ઇક્વલ ટુ કેટેગરી બોક્સ. હવે કેટેગરી બોક્સની અંદર આપણે એક ઇમેજ ડિસ્પ્લે કરાવી છે. એટલે imgsrc ઇક્વલ ટુ ડિસ્પ્લે કરાવી શકીએ ને. તો આપણે અત્યારે હું ટેમ્પરરી કોઈ પણ એક ઇમેજ મૂકી દઉં છું. આપણે જેટલી ઇમેજ અપલોડ કરી કયા ફોલ્ડરમાં સેવ કરાવી છે? pro_img આમાં અપલોડ કરાવી છે ને. આપણે જે પ્રોડક્ટ અપલોડ કરાવી છે આ ફોલ્ડરમાં કોપી પેસ્ટ કરાવી છે. યાદ કરો, એક પ્રોડક્ટમાંથી આ ફોલ્ડરમાં કોપી પેસ્ટ થઈ જાય. તો ફોલ્ડર કયું છે? pro_img. એની અંદર કઈ ફાઇલ આપણે અત્યારે બૂટ કરી છે જોઈ છે આપણે. ઇમેજ બહાર જ નીકળી જવાની છે કારણ કે ઇમેજની વિડ્થ વધારે છે બોક્સ કરતાં, ડિઝાઇન કરતાં. તો એના માટે આપણે હવે ડિઝાઇન કરી છે. નામ શું રાખ્યું આપણે? category_box. તો એની ડિઝાઇન ક્રિએટ કરી છે આપણે style.css ફાઇલમાં. સૌથી પહેલાં એની વિડ્થ સેટ કરો. આપણે એક લાઇનમાં બે ઇમેજ દેખાડવી છે. તો આની વિડ્થ હું કેટલી આપું છું? 48%. પેડિંગ આપી દઉં છું 10 પિક્સેલ. અને ત્યાર પછી એની બોર્ડર નથી આપતા, પેડિંગ નથી આપતા. આપણે એઝ ખાલી આટલું જ રાખી છે. હવે કેટેગરી બોક્સની અંદર જે ઇમેજ લીધી છે એની વિડ્થ કેવડી હોવી જોઈએ? મેક્સિમમ બોક્સની બહાર નીકળવી જોઈએ નહીં, અહીંયાથી એનું હોવું જોઈએ બધા. એટલે હું અહીંયા લખું છું મેક્સ વિડ્થ 100%. એટલે આનો મિનિંગ શું થશે? જે કેટેગરી બોક્સની અંદર ઇમેજ લીધી છે એની મેક્સિમમ વિડ્થ કેટલી થશે? 100%. આથી મોટી વિડ્થ થશે નહીં છે. તો બાજુ બે ઇમેજ ગોઠવી શકીએ ને આપણે. તો હું આ બોક્સ છે ને કોપી પેસ્ટ કરી લઉં તો બીજું આવી જશે બાજુમાં છે. પણ બાય ડિફોલ્ટ div હંમેશા નીચે આવશે બાજુમાં ગોઠવવા માટે. કઈ પ્રોપર્ટી છે? પ્લોટ લેફ્ટ. ને પ્લોટ પ્રોપર્ટીનો એક રૂલ્સ, જેટલા div તમારા પ્લોટવાળા પૂરા થાય પછી શું આપવું પડે? div ક્લિયર બોથ આપવું પડશે. એટલે div ટેગ સ્ટાર્ટ કરવાનો, div ટેગ ઓવર ક્લિયર બોથ છે. હવે બે બોક્સ વચ્ચે જગ્યા છોડાવી છે આપણે. તો એના માટે આપણે આવું કહી શકીએ કેટેગરી બોક્સની અંદર માર્જિન રાઈટ સાઈડ કેટલા પર્સન્ટેજ છોડો? તો બીજું બોક્સ સમારું નહીં એટલે નીચે આવી ગયું. શું કામ? ટોટલ વિથ કાઉન્ટ કરો 48. જો 48 પ્લસ 48 એટલે કેટલા થયા? 96 પ્લસ 4. એકના રાઈટ સાઈડ ને 4%. બે ઇમેજ છે, બેમાં રાઈટ સાઈડ છોડે તો પ્લસ હજી 4 કરવાના.
તો હવે આપણે એવું કરવાનું છે કે બીજા બોક્સમાં રાઈટ સાઈડ જગ્યા જોતી નથી, તો એના માટે એક કન્સેપ્ટ આવતો NTH ઓફ ટાઈમ. આનો મિનિંગ શું થતો તમે અહીં લખી શકો ને, ઓડ અને ઇવન. હું ઇવન લખું એટલે આનો મિનિંગ થાય કે જેટલા ઇવન બોક્સ છે એમાં પ્રોપર્ટી એપ્લાય કરો અને માર્જિન રાઈટ સાઈડ શું કહી ગયો 0. એટલે હવે જો બાજુ ગોઠવાઈ ગયા એક્ઝેક્ટલી. ત્રીજું બોક્સ નવું આવે તો એ ઓટોમેટિકલી નીચે આવી જ જાય. પાછા બે બોક્સ હું કોપી પેસ્ટ કરી લઉં છું. અહીંયા જગ્યા આવતી નથી. એ સ્પેસ છોડવા માટે પાછું તમે આવું યુઝ કરી શકો, માર્જિન બોટમ 4%. થઈ ગયું. તો આ રીતનું આપણે કેટેગરીનું લિસ્ટ આઉટ દેખાડવું છે. પ્લસ કેટેગરીનું નામ ક્યાંક ડિસ્પ્લે કરવું પડશે આપણે. તો દર વખતે આપણે ખબર તો ઓવરલેથી આપણે ડિઝાઇન બનાવતા હતા અલગ અલગ. પાછો હું એક ડીઆઈવી લઉં છું IMG ની નીચે, એને કહી દઉં છું ક્લાસ ઇક્વલ ટુ ઓવરલે. એની અંદર આપણે કેટેગરીનું નામ અત્યારે પ્રિન્ટ કરાવી દઈ છીએ. હું કેટેગરીનું નામ અત્યારે ટેમ્પરરી પ્રિન્ટ કરું છું H3 ટેગની અંદર. આ રીતના બધામાં પ્રિન્ટ કરાવી દઈ છે આપણે. પછી જોઈ ડિઝાઇન કઈ રીતની લાગે છે. બાય ડિફોલ્ટ ઇમેજની નીચે જ આવશે બીજું બોક્સ. હેડિંગ આવશે ક્યાં આવશે? દિનેશ શું કરે છે? શું કરે છે? અહીંયા આપણે પ્રોજેક્ટ ચાલુ છે, લેક્ચર ચાલુ. આ જે ડેલ લખેલું છે આપણે એક્ઝેક્ટલી સેન્ટરમાં જોઈ છે, તો એના માટે આપણે CSS લખતા હતા ઓવરલે. એના માટે આપણે પોઝિશન એબ્સોલ્યુટનો યુઝ કરતા હતા. ટોપ સાઈડથી શું કહી દો 0 પિક્સેલ. પહેલી વસ્તુ પહેલાં તો હું આની વિડ્થ કહી દઉં 100%. બેકગ્રાઉન્ડ કલર સેટ કરી દે એટલે આપણે આઈડિયા આવે કે આ રીતનું બોક્સ આવે છે 222. બાય ડિફોલ્ટ હંમેશા આપણે ક્યાંથી આવે? ટોપ સાઈડથી આવે ને. બ્રાઉઝરના ટોપ સાઈડથી કેટલું લીધું 0. લેફ્ટ સાઈડથી નહીં કેટલું લ્યો 0, પણ એ બ્રાઉઝરના લેફ્ટ સાઈડથી લે. આપણે એવું નથી કરવું. આપણે એના પેરેન્ટ ડીઆઈવી, તો પેરેન્ટ ડીઆઈવીમાં એક પ્રોપર્ટી એપ્લાય કરવી પડે. કઈ? પોઝિશન રિલેટિવ. યાદ હોય તો આપણે ઓલી ડિઝાઇન બનાવી હતી, ઇફેક્ટ મેં કીધી હતી તમને, જોઈ ગયો છે. આવી ગયું ટોપ સાઈડ ડેલ. એનો કલર હું અત્યારે ટેમ્પરરી વ્હાઇટ કરી નાખું છું. શું થાય છે વગેરે? શું થાય છે? આગળ આવી જાવ. તો બેસવું જ પડશે. મજા આવે તો આવે. આપણે મજા લેવા નથી આવતા, આપણે ભણવા આવીશું, હસવા નથી આવતા. આગળ આવતો તે પેલા જ આ શબ્દ બોલ્યો તું અહીંયા આગળ આવતો. શું કામ તો બોલતો હોય? શેનું વસ્તુ આવ્યું? મેં કીધું ને 25 તારીખ કોઈનું નહીં આવે તમારે. તમારી પ્રોજેક્ટ સબમિશન ડેટ આવી ગઈ છે. મેં પહેલા તમને કહી દીધું 22 થી 25 ની તારીખની આજુબાજુ છે. મને એક્ઝેક્ટ ડેટ ભૂલાઈ ગઈ. કાલે જ મેં જોઈ 9મા મહિનામાં તમારી ફાઇનલ એક્ઝામ ડેટ આવી ગઈ છે. તો ખબર છે ને તમારી ફાઇનલ એક્ઝામ છે 14/10. ઓકે, પાછા એ ધ્યાન આપો. હવે આ ધ્યાન હોવું જોઈએ. ઓવરલે ની અંદર આપણે છોકરાઓ આયા ધ્યાન આપો. ઓવરલે ની અંદર આપણે ટેગ લીધો છે. કયો ટેગ લીધો છે? H3. એનો કલર આપણે વ્હાઇટ કરી નાખી છે.
હવે મારે ટેક્સ્ટ છે સેન્ટરમાં જોઈશે તો કઈ પ્રોપર્ટી આવે છે? ટેક્સ્ટ અલાઇન સેન્ટર, એટલે ટેક્સ્ટ આવશે બધું ક્યાં આવશે? સેન્ટરમાં આવશે. હવે જે આ ઓવરલે છે એની હાઈટ આપણે સેટ કરવી હોય તો કરાવી શકીએ. એની જગ્યાએ મારે એવું કરવું છે કે આ H3 ટેગ લઈ છે એને H3 ટેગ છે એને મારે આ વર્ટિકલ અલાઇન સેન્ટર જોઈ છે આપણે. આ એક્ઝેક્ટલી આમ સેન્ટર આની હાઈટ આના જેટલી થઈ જવી જોઈએ અને સેન્ટરમાં જોઈ છે તો તમે આ રીતનું આપી શકો. ડિસ્પ્લે ટેબલ પ્લસ આની તમારે હાઈટ સેટ કરવી પડે તો એ તમે આ રીતનું કંઈક કરી શકો. પોઝિશન એબ્સોલ્યુટ ટોપ સાઈડથી 0 પિક્સેલ, બધી બાજુથી 0 પિક્સેલ આપી દો ને એટલે ઓટોમેટિકલી એની હાઈટ કેવડી થઈ જાય? જેવડી પેરેન્ટ ડીઆઈવીની હાઈટ હોય ને એવડી થઈ જશે. પ્લસ આની વિથ આપણે આપેલી નથી, આપણે વિથ સેટ કરી દઈશું વિથ 100%. બેકગ્રાઉન્ડ કલર કેમ નીકળી ગયો? ઓકે, ઓવરલેની જ પહેલા તો આપણે હાઈટ નથી આપેલી, એમાંય સેમ પ્રોપર્ટી એપ્લાય કરવાની બાકી છે. જેવડી હાઈટ બોક્સની છે એવડી હાઈટ બ્લેક બોક્સની થઈ ગઈ આખી. હવે ટેક્સ્ટ સેન્ટરમાં જોઈ છે તો એના માટે ડિસ્પ્લે ટેબલ લીધું પણ સેલ ક્રિએટ કરવાનું બાકી છે. તો ડેલની અંદર હું એન્કર ટેગ લઈ લઉં છું અને એન્કર ટેગ છે સેન્ટરમાં જોતું હોય તો પહેલાં જ મેં આની પહેલાં એક એક્ઝામ્પલ કર્યું તેમાં કીધું તમને એકને ડિસ્પ્લે ટેબલ આપવું પડે અને એકને ડિસ્પ્લે ટેબલ સેલ. તો ઓવરલેની અંદર H3 એની અંદર કયો ટેગ લીધો છે આપણે? એન્કર ટેગ. એને આપણે કહી દઈશું ડિસ્પ્લે ટેબલ સેલ. જોઈએ રેડી. અને આ ટેક્સ્ટ છે એ ક્યાં જોઈ છે? મિડલમાં, એટલે વર્ટિકલ અલાઇન. કઈ પ્રોપર્ટી છે? મિડલ. સેન્ટરમાં આવતું નથી, કંઈક ઇસ્યુ આવે છે, જોઈએ આપણે શું પ્રોબ્લેમ છે. ઓકે, હજી કંઈક દિનેશ અવાજ આવે છે અહીંયાથી, અવાજ આવે છે અહીંયાથી. હાઈટ આપણે સેટ કરી આવી છે. રેડી, એક્ઝેક્ટલી સેટ થઈ ગયું છે. હવે આપણે જોઈશું, હવે ટેક્સ્ટ છે એ સેન્ટરમાં જોઈશે તો ડિસ્પ્લે ટેબલ સેલ અને વર્ટિકલ અલાઇન કઈ પ્રોપર્ટી છે આપણી? મિડલ છે, આવી ગયું છે. ડેલ લખાયેલું છે ને, એકમાં જ આપણે સેટ કર્યું છે, બાકી બધા જે બાકી છે. રેડી. એનો ટેક્સ્ટનો કલર આપણે વ્હાઇટ કરવો હોય તો કલર કોલર FFF. રેડી. અંડરલાઇન નથી જોતી તો ટેક્સ્ટ ડેકોરેશન નોન. ફોન્ટની સાઇઝ ચેન્જ કરવી છે તો ફોન્ટ સાઇઝ એક્ઝામ્પલ તરીકે હું 30 પિક્સેલ સેટ કરું છું, 22 પિક્સેલ રાખી છે, 20 જોઈએ આપણે. રેડી. તો આ રીતની સબ કેટેગરીનું લિસ્ટ આઉટ આવવું જોઈએ. અને આપણે જે બેકગ્રાઉન્ડ કલર સેટ કર્યું છે એ જોતું નથી અત્યારે. ડેલ આવે છે ને, આ રીતનું આવવું જોઈએ. છેલ્લું બોક્સ છે એ ડિઝાઇન રાખશું આપણે. એન્કર ટેગ લીધો છે ને એની અંદર આપણે પાછો હજી આમાં ઇફેક્ટ છેલ્લે એપ્લાય કરી પહેલાં આપણે હવે પ્રોગ્રામિંગ કરી લઈશું. હવે આપણે શું કરવું છે? હવે સમજો, આપણે HTML ડિઝાઇનિંગ ક્રિએટ કર્યું છે. મેં તમને કેટલી વાર કીધું મારે આ તમારી યાર માથાકૂટ કરવાની રોજ? તમને જ કહું છું. હા, કન્ટિન્યુ અવાજ ચાલુ છે. આ કામ છે ઓ દિનેશ, ને અમે મેન્ટલી ડિસ્ટર્બ નથી, અમને ખબર પડે છે બધી. મેં જોયું ત્યારે બોલતો તોય પછી એમ કહેશે ત્યાર પછી હું બોલ્યો નથી. ત્યાર પછીની વાત કરું, અત્યારની વાત હું ખર્યો ને ત્યારે તું બોલતો તો હજી
હશે ને હતું હોય ને બોલતો તો તું કેસ ને પેલા તો ના પાડતો તો બે અલગ બેસી જાઓ પેલા તમે ના બેસી જાઓ હું જાઉં મારે લેક્ચર લેવાની કોઈ જરૂર નથી તમારા ક્લાસમાં એટલે પ્રોજેક્ટમાં લેક્ચર હોય જ નહીં ઓફિશિયલ એક તો આપણે એક દિવસ આવું વર્ષના વચલા દિવસે અને બીજાને હેરાન કરવા જ્યારે લેપટોપ ઉપર ક્લિક કરી ત્યારે આપણે લેપટોપની સબ કેટેગરીનું લિસ્ટ આઉટ આવવું જોઈએ. એના માટે આપણે ડિઝાઇન ક્રિએટ કરી નાખી. હવે આપણે પ્રોગ્રામિંગ કરી છે. પહેલી મેઇન વસ્તુ સાઇડ બારમાં આપણે મેઇન કેટેગરીનું જ લિસ્ટ આઉટ આવવું જોઈએ. અત્યારે શું પ્રોબ્લેમ છે એની જો ડેલની લિનોવાની આપણે એની સબ કેટેગરી એડ કરેલી હતી ને એ પણ ડિસ્પ્લે થાય છે. એનું રીઝન છે આપણે સાઇડ બારનું કોડિંગ કઈ જગ્યાએ કરેલું છે ઇન્ક્લુડમાં ફૂટરમાં આપણે કોડિંગ પુટ કરેલું હતું ને કેટેગરી ફેચ કરવાનું. અહીંયા આપણે ક્વેરી શું એક્ઝિક્યુટ કરાવેલી છે એ ચેક કરો. સિલેક્ટ સ્ટાર ફ્રોમ કેટેગરી. તો આપણે એવું કહીશું કેટેગરી નામના ટેબલમાંથી બધા રેકોર્ડ આપો તો આ બધા રેકોર્ડ આવવાના જ છે. સમજાણું? એટલા માટે સબ કેટેગરી પણ આવી જાય છે. તો હવે આપણે એવું કરવાનું છે કે આપણે એવું ડિસાઈડ કરેલું છે કે જેનું મેઇન કેટેગરીનું આઈડી શું હોય 0 હોય એ બધી મેઇન કેટેગરી રેડી. એટલે આપણે અહીંયા સ્ટોર કર્યું છે cat_pid. તો where cat_pid equal to 0 હોય એવી જ કેટેગરી આવી જોઈએ. 0 એટલે આપણે એવું નક્કી કર્યું હતું કે એ બધી મેઇન કેટેગરી. જોઈ લ્યો હવે જે બીજી સબ છે એ નીકળી ગઈ. હવે રેડી. પહેલા આટલું ક્લિયર. હવે હું લેપટોપ ઉપર ક્લિક કરું ત્યારે પ્રોડક્ટ લિસ્ટ ઓપન થાય છે પેજ. કારણ કે આપણું આ જૂનું પ્રોગ્રામિંગ છે ને તો પ્રોડક્ટ લિસ્ટ નહીં હવે ઓપન થવું જોઈએ. અત્યારે આપણે જે ડિઝાઇન કરેલું છે એ category.php. તો હું અહીંયા લખ નાખું છું. જ્યારે ક્લિક કરી ત્યારે અહીંયા લિંક આપેલી હતી આપણે ક્યુ પેજ ઓપન થવું જોઈએ. તો આપણે હું અત્યારે આપી દઉં છું category.php અને આઈડી ઇક્વલ ટુ જે કેટેગરીનું આઈડી છે એ પાસ આઉટ કરાવી છે એ બધું એઝ ઇટ ઇઝ જ રાખીશ. અહીંયા આપણે કોઈ ચેન્જીસ નથી કરતા. જોઈ લ્યો. હવે હું લેપટોપ ઉપર ક્લિક કર્યું પેજ ક્યુ ખોલ્યું આઈડી ઇક્વલ ટુ 1 અને કેટ ઇક્વલ ટુ લેપટોપ એટલે લેપટોપ નામની કેટેગરી અને એનું આઈડી શું છે 1 છે. હવે જે આપણે કેટેગરી પેજ બનાવેલું છે અહીંયા આપણે ડિઝાઇનિંગ કરી છે આખું પ્રોગ્રામિંગ. છેલ્લું બોક્સ જોઈ છે ને આપણે ડિઝાઇન એટલે ઉપરના બોક્સની ડિઝાઇન હું બધી ડિલીટ જ મારી દઉં છું. ઓનલી ફોર સિંગલ રાખી છે આપણે. હું હવે આ જગ્યાએ ક્વેરી એક્ઝિક્યુટ કરું છું. સબ કેટેગરી ક્વેરી આપણે એક્ઝિક્યુટ કરી છે. આનો મિનિંગ શું થાય મને કહો. સિલેક્ટ સ્ટાર ફ્રોમ કેટેગરી વેર cat_pid equal to 1. કેટેગરી નામના ટેબલમાંથી એવા રેકોર્ડ લઈ આવો કે જેની મેઇન કેટેગરી કઈ હોય 1 હોય. તો ક્યાં રેકોર્ડ આવશે લેપટોપ નો આવે ડેલ અને લિનોવો આવે. આપણે એવું કીધું ને કે જેનું પીઆઈડી શું હોય 1 હોય એવા રેકોર્ડ. તો પીઆઈડી 1 આ બેના છે ને તો ક્યાં આન્સર આવશે ડેલ એન્ડ લિનોવો. એટલે આપણે હવે એમ કહીશું કે 1 નહીં એડ્રેસ બારમાં જે આઈડી આવ્યું હોય તો એડ્રેસ બારમાં આપણે આઈડી પાસ કરેલું છે જોવાય. એડ્રેસ બારમાં જે આઈડી આવ્યું હોય એની સબ કેટેગરી ફેચ કરી આવો. તો પહેલા તો એમઆઈડી નામનું હું એક વેરિયેબલ લઈ લઉં છું. $_getમાં એડ્રેસ બારમાં કયો વેરિયેબલ લીધો છે આપણે આઈડી. અને હવે આપણે અહીં લખ નાખીશું $mid. સિલેક્ટ ક્વેરી આપણે એક્ઝિક્યુટ કરાવી લઈએ છીએ mysql_query બ્રેકેટમાં $scq, $length. 1 by 1 રેકોર્ડ પ્રિન્ટ કરવા માટે ક્યુ ફંક્શન છે રેકોર્ડ ફેચ કરવા માટે fetch_so બ્રેકેટમાં scres પ્રિન્ટ કરો ફર્સ્ટ ટાઈમ. પ્રિન્ટ કરો એટલે ડિઝાઇન કઈ જોઈ છે આપણે આ ડિઝાઇન જોઈ છે ઓલરેડી ક્રિએટ કરી લીધી છે આપણે. તો આ ડિઝાઇન આખી હું કટ કરી આપણે આ જગ્યાએ પુટ કરાવી દઈએ છીએ. ચેન્જ એટલો જ છે કે આ જગ્યાએ ડેલ લખી આ કેટેગરી નામ આવવું જોઈએ ને. તો ડેટાબેઝમાંથી તો રેકોર્ડ આવે છે ને SC રો સ્ક્વેર બ્રેકેટની અંદર કોલમનું નામ શું છે અને એની સબ કેટેગરી નામ પ્રિન્ટ કરો. જોઈ લો ઇમેજ એક ને એક આવશે પણ સબ કેટેગરી એની જ આવશે.
ઓકે, કન્ફિગ ફાઇલ આપણે કોલ કરેલી છે નહીં, તો કન્ફિગ ફાઇલ આપણે કઈ જગ્યાએ સેવ કરી છે? કનેક્શન ને ડેટાબેઝ સિલેક્શન માટેની બે લાઈન હતી. ઇન્ક્લુડ ફોલ્ડરની અંદર કઈ ફાઇલ રાખી છે આપણે? રેડી? લેપટોપની અંદર બે કેટેગરી હતી, જો ડેલ અને લિનોવો આવી ગઈ. આઈ થિંક મોબાઈલમાં આપણે એડ કરેલી છે લિનોવો એપ, બાકીમાં જેમાં નથી એની આવતી નથી. પ્લસ હેડિંગ છે એ બધે લેપટોપ જ આવે છે, મોબાઈલ ઉપર ક્લિક કરી તો એ લેપટોપ જ આવે છે. એની જગ્યાએ જે આપણે આઈડી છે ઓરિજિનલ એ પ્રિન્ટ થવો જોઈએ. તો લેપટોપની જગ્યાએ એડ્રેસ બારમાં આપણે જો પાસ કરાવી છીએ, કયો વેરિયેબલ છે કે ભાઈ પ્રિન્ટ કરાવી દો $_ માંથી જે વેરિયેબલ છે એ પ્રિન્ટ કરો. હવે જોઈ ગયું છે રેડી. જેમાં પ્રોડક્ટ્સ હતી એમાં આવવા માંડી છે. આપણે બેની અંદર જ સબ કેટેગરી અત્યારે એડ કરી છે, બીજામાં એડ કરેલી નથી. હવે હું અહીંયા ડેલ ઉપર ક્લિક કરું ત્યારે એનું ડિટેલ પેજ ઓપન થાય અને એમાં આપણે શું કરવાનું છે? એની પ્રોડક્ટનું લિસ્ટ આઉટ આવવું જોઈએ. તો સેમ પાછી પ્રોસેસ અહીંયા એન્કર ટેગ લીધો છે, પેજ કી ઓપન કરાવો. એનું કોડિંગ તો આપણે કરેલું જ છે, ખાલી પેજ જ ઓપન કરાવવાનું છે. ક્યું એમાં આપણે મોકલવાનું કઈ વસ્તુ હતું? એક આઈડી અને એક કેટેગરીનું નામ. બે વસ્તુ આપણે મોકલતા હતા ને હમણાં સાઇડ બારમાં ક્લિક કરતા ત્યારે. તો સેમ વસ્તુ હું અહીંયા કોન્કેટિનેશન કરીને એ બે વસ્તુ પાસ કરી દઈ છે. એસસી રો ની અંદરથી સ્ક્વેર બ્રેકેટમાં કેટનું આઈડી પાસ કરો અને સેકન્ડ વસ્તુ શું પાસ કરો? કેટનું નામ પાસ કરો. એટલે એસસી રો ની અંદર કેટ અંડરસ્કોર એને જોઈ લ્યો. હવે ડેલની અંદર આપણે લાસ્ટ હમણાં એક પ્રોડક્ટ એડ કરી હતી. મોબાઈલની અંદર એક પ્રોડક્ટ્સ જ નથી, એટલે જો લિનોવો ઉપર ક્લિક કર્યું કે પ્રોડક્ટ આવતી નથી. આવું કંઈક બનાવવાનું હતું. રેડી? આનું ડિઝાઇનિંગ હજી હવે એક વસ્તુ ચેન્જ કરવાની છે. આ જે બેકગ્રાઉન્ડમાં ઇમેજ આવે છે એ ડેલના કોઈ પણ એક લેપટોપની ઇમેજ અહીંયા આવી જોઈએ. આપણે એવું કરવાનું છે. જે પ્રોડક્ટ એડ કરી હોય ને એની કોઈ પણ એક ઇમેજ આવવી જોઈએ. રેડી? તો એના માટે આપણે એવું કંઈક કરીશું. આ ઇમેજનું નામ ક્યાંથી આપણે પ્રોડક્ટમાંથી ગેટ કરવા જવું પડશે ને પાછું. તો એના માટે પાછું PING નામની એક ક્વેરી એક્ઝિક્યુટ કરી છે. રો ની અંદર સિલેક્ટ સ્ટાર્ટ ફ્રોમ પ્રોડક્ટ, એટલે આનો મિનિંગ શું થાય? પ્રોડક્ટ નામના ટેબલમાંથી રેકોર્ડ લઈ આવો. કેવા રેકોર્ડ લઈ આવો? કે જેની મેઇન કેટેગરીનું આઈડી જે હોય ઓપન થયું હોય એ હોવું જોઈએ. તો અત્યારે શું છે? તો એ કોલમનું નામ શું રાખ્યું છે આપણે? P_cat ઇક્વલ ટુ જે ડેટાબેઝમાંથી જે રેકોર્ડ આવે છે એસસી રો ની અંદર કેટેગરીનો આઈડી, એ કેટેગરીનો રેકોર્ડ ફેચ કરી આવે. એટલે કેટ આઈડીમાં રેકોર્ડ આવ્યો હોય, રેકોર્ડ ફેચ કરાવી લઈ છે. પહેલાં તો ક્વેરી એક્ઝિક્યુટ કરાવી છે $PING, $link અને રેકોર્ડ ફેચ કરાવી છે. PING રો ઇક્વલ ટુ ફંક્શન કયું છે? mysql_fetch_assoc PINGRES. રેકોર્ડ PING રો ની અંદર આવી ગયો, એ આપણે અહીંયા પ્રિન્ટ કરવાનું છે. ઇમેજનું નામ હોય ને એની અંદર ડેટાબેઝમાં. ડેટાબેઝમાં કોલમનું નામ શું છે? P_IMG. જેમાં પ્રોડક્ટ નથી એમાં ઇસ્યુ આવ્યો. ડેલમાં એક પ્રોડક્ટ હતી એની ઇમેજ આ જ હતી, જોઈ લો. એટલે એ આવી ગઈ. સેકન્ડમાં ઇમેજ જ નહોતી એટલે ઇમેજ આવી નહીં. એટલે જો ઇસ્યુ આવ્યો ને વ્હાઇટ કલર છે બેકગ્રાઉન્ડમાં, એટલે કાંઈ ડિસ્પ્લે જ નથી થતું પ્રોપર. તો હવે આપણે એક વસ્તુ ફિક્સ હોય કે જેમાં પ્રોડક્ટ હોય જ નહીં, જે કેટેગરીમાં પ્રોડક્ટ જ ન હોય એ કેટેગરીનું નામ દેખાડીને કામ જ શું છે? આપણે ડેલની અંદર એ કંઈ લેપટોપ જ ન હોય તો ડેલ કેટેગરી દેખાડવાની કંઈ જરૂર જ નથી ને. તો એના માટે તમે કન્ડિશન મૂકી શકો કે ઇફ એમ્પ્ટી $PING રો, એટલે જો આ વેરિયેબલ ખાલી હોય એટલે રેકોર્ડ ન હોય તો કન્ટિન્યુનો મિનિંગ શું થતો? આગળનો કોડ એક્ઝિક્યુટ ન થાય, પાછી લૂપ ફરી જાય. સેકન્ડ રેકોર્ડ અહીંયા લૂપ જ ન આવી એટલે અહીંયા રેકોર્ડ જ ન થાય. ઓલી ઇમેજ આવતી હતી, યાદ કરો. હવે જો હું એ પ્રોડક્ટમાં ઇમેજ એડ કરી દઉં, પ્રોડક્ટ એડ કરી દઉં, એક્ઝામ્પલ તરીકે લિનોવો લેપટોપ 1 એક્ઝામ્પલ તરીકે હું એન્ટર કરી છે. લિનોવો સિલેક્ટ કરી છે. આ ઇમેજ સિલેક્ટ કરી છે. જોજો છે
તો આ રીતનું આપણે ડિસ્પ્લે કરાવી શકીએ. હવે નેક્સ્ટ આપણે કોડિંગ થઈ ગયો, બધું તમારું પ્રોગ્રામિંગ કરવાનું હતું પૂરું થઈ ગયું. 10 મિનિટ છે તો આપણે આમાં ડિઝાઇનિંગ થોડોક ચેન્જ કરી નાખી છે. એક ઇફેક્ટ છે, ઘણી જગ્યાએ જોઈ હશે એવી ઇફેક્ટ એપ્લાય કરી છે. પહેલાં આખું બોક્સ સમજો. પહેલાં આપણે આ ડિઝાઇન કઈ રીતે ક્રિએટ કરી? એક ડીઆઈવી લીધો છે, એનું નામ શું આપ્યું? આ ડીઆઈવી લીધો છે, એનું નામ શું આપ્યું છે આપણે? કેટેગરી અંડરસ્કોર બોક્સ. એની અંદર એક ઇમેજ લીધી છે અને બોક્સની નીચે આપણે પાછો એક ડીઆઈવી લીધો છે. ડિઝાઇન જો કયો લીધો છે? ઓવરલે. હવે આખી વસ્તુ જોજો ડિઝાઇનમાં. ડોટ ઓવરલે કોલર બિફોર, એટલે આનો મીનિંગ શું થાય? એની પહેલા એડ કરો, કન્ટેન્ટ એડ કરો. શું એડ કરવું આપણે અહીંયા કહી શકીએ? એબીસી લખી તો એબીસી એડ થઈ જાય. જો અહીંયા એબીસી છે, આમાં જો અહીંયા થોડોક ડાર્ક કલર છે એટલે દેખાય, પણ એબીસી નહીં, આપણે કાંઈ એડ જ નથી કરવું. આનો બેકગ્રાઉન્ડ કલર સેટ કરો એટલે તમને અત્યારે ખબર પડે, રેડ કલર. એક પ્રોપર્ટી આવે છે ડિસ્પ્લે બ્લોક, એટલે એની વિથ છે એ 100% થઈ જાય. આને કહી દઈએ પોઝિશન રિલેટિવ, સોરી એબ્સોલ્યુટ. બધી બાજુથી ફૂલ હાઇટ કરવી છે એટલે ટોપ સાઈડથી હું 0 કહી દઉં છું, લેફ્ટ સાઈડથી નહીં 0 કહી દઈશું, રાઈટ સાઈડથી 0 અને બોટમ સાઈડથી 0, એટલે બધી સાઈડથી આપણે 0 વેલ્યુ કહી છે. એટલે જો એક બોક્સ આવી ગયું રેડ કલરનું. રેડી. હવે બધી બાજુ 10-10 પિક્સેલની જગ્યા છોડાવી છે, તો ઓવરલેમાં જ આપણે 10 પિક્સેલની જગ્યા છોડાવી દઈએ તો ઓલરેડી બધી બાજુ છૂટી જ જાય ને. એનું આઉટર ડીએવી છે એમાં જ હું છોડાવી દઉં બધી બાજુ 10 પિક્સેલ જગ્યા, તો ઓટોમેટિક અંદરનો ડીએવી 10 પિક્સેલ જગ્યા છોડીને જ આવે ને. પ્લસ આપણે જે વીથ આપી છે એ 100% આપી છે, એ આપવાની જરૂર નથી, એટલે ઓટોમેટિક વીથ થઈ જાય. ઓલી 100% પ્લસ પેડિંગ થતું હતું, લેફ્ટ રાઈટ ટોપ બોટમ બધું શું હતું. આ એક બોક્સ આવી ગયું, આને હું બોર્ડર ટોપ આપું છું, અને આને શું બોર્ડર બોટમ આપું છું. પહેલા આટલું થઈ ગયું, એક બોક્સ આવી ગયું, ટોપ બોટમ બોર્ડર આવી ગઈ. ઓકે. બેકગ્રાઉન્ડ કલર એક હું રિમૂવ કરું છું. આ જ બોક્સને પાછું આખું કોપી પેસ્ટ કરી લઉં છું. હવે એ જ પ્રોપર્ટી હું પાછી આફ્ટરમાં આપું છું. યાદ રાખજો, એ જ વસ્તુ આપણે કરી આખી કોપી પેસ્ટ. આનો બેકગ્રાઉન્ડ કલર બ્લુ કર્યો છે, જુઓ છે. હવે હું આમાં જે બોર્ડર આપું છું એ લેફ્ટ ને રાઈટ આપું છું. ઓલી ટોપ બોટમ આપી ને, આને આપણે આપીશું લેફ્ટ એન્ડ રાઈટ. આવી ગઈ બોર્ડર. ટોપ રાઈટની બોર્ડર નથી દેખાતી કારણ કે આપણે બેકગ્રાઉન્ડ કલર સેટ કરી દીધો ને. એક રિમૂવ કરી નાખો એટલે હજુ એક સ્ક્વેર બોક્સ જ બની ગયું. રેડી. માઇનર ચેન્જ એટલો કે જગ્યા હાવ થોડીક ઓછી લાગે, એટલે હું પિક્સેલ 20 પિક્સેલ કરી આવું છું જગ્યા બધી બાજુ. રેડી. ઓકે, આ રીતનું થઈ ગયું. હવે નેક્સ્ટ બોર્ડર આપી છે આપણે. નેક્સ્ટ થિંગ શું કરવું છે સમજો. જે એક ઇસ્યુ છે આ એક્ઝેક્ટલી સેન્ટરમાં નથી લાગતું. ડેલ લખેલું છે ને એનું રીઝન છે કારણ કે આપણે જે H3 ટેગ લીધો ને એની હાઇટ એપ્લાય કરી, જો બહાર નીકળી જાય છે. એની હાઇટ આપણે ઘટાડી દઈએ છીએ. બસો 6 પિક્સેલ આપી દઈએ છીએ. ઓકે, હવે એક્ઝેક્ટલી સેન્ટર છે. હવે જે એક કન્સેપ્ટ આવે છે ટ્રાન્સફોર્મ પ્રોપર્ટી. ટ્રાન્સફોર્મ પ્રોપર્ટીની અંદર સ્કેલમાં બે વેલ્યુ હોઈ શકે. પહેલી વેલ્યુ વિથ અને સેકન્ડ વેલ્યુ હાઇટ. વિથ હું 1 કહું અને હાઇટે 1 કહું એટલે અત્યારે ઓરિજિનલ છે એવું થાય. અત્યારે જેવું દેખાય છે ને વિથ નાની કરવી હોય ને તો 0.9 એ રીતનું લખવાનું તમારે. એટલે જો વિથ નાની થઈ છે, આ બોક્સ જો અહીંથી બોર્ડર કટ થઈ ગઈ. તમારે જેવડી કરવી એવડી કરી શકો. 1 એટલે 1%. 0 કહી દો એટલે એનો મીનિંગ શું થાય? હાવ દેખાય નહીં. વિથ કેવડી કરી નાખી આપણે 0 એટલે હાવ ભેગું થઈ ગયું બે બાજુથી. સેમ આ જ પ્રોપર્ટી હું એપ્લાય કરું છું, પણ કેમાં?
આફ્ટરમાં એમાં એટલું જ ચેન્જ કરી છે, એમાં પેલી વિથ 100% રાખી છે પણ હાઇટ કેટલી કરી નાખી 0, એટલે આમ દબાઈ ગઈ બે બાજુથી, એટલે આટલી વસ્તુ કરી. હવે શું કરી છે એમ જો આપણે ડોટ શું નામ આપ્યું કેટેગરી અંડરસ્કોર બોક્સ. જ્યારે કેટેગરી બોક્સ ઉપર કર્સર જાય ત્યારે ઓવરલે કોલન બિફોર જે પ્રોપર્ટી છે એના ટ્રાન્સફોર્મની અંદર એની સ્કેલ 0 કરી નાખી છે ને આપણે, એ 1 કરી આવો. સેમ કેમાં પ્રોપર્ટી એપ્લાય કરો? આફ્ટરમાં. કોમા કરીને તમે લખી શકો, બે અલગ અલગ ન લખવું પડે એટલા માટે, અને એ સ્લો મોશનમાં કરો એટલે એક પ્રોપર્ટી આવતી ટ્રાન્ઝિશન ઓલ 0.6, એટલે 1 સેકન્ડના 60% સ્પીડ સ્લો મોશનમાં એપ્લાય થશે. આખી પ્રોપર્ટી બેમાં એપ્લાય કરી દઈશ. હવે જુઓ આવું ઘણી જગ્યાએ ઇફેક્ટ આપતા હોય છે અલગ અલગ. પ્લસ હજી તમે માઇનોર ચેન્જ કરી શકો. જ્યારે કર્સર જાય ત્યારે આટલી વસ્તુ તો કરી જ છે આપણે. કેટેગરી અંડરસ્કોર બોક્સ ઉપર કર્સર જાય ત્યારે એની અંદર જે ઇમેજ છે એની ઓપેસિટી ઘટાડી દો. ઓપેસિટી ઘટાડી એટલે શું થાય? પાછળનું બેકગ્રાઉન્ડ દેખાય, પણ પાછળ બેકગ્રાઉન્ડ કલર કેવો છે? વ્હાઇટ છે ને. બાય ડિફોલ્ટ કેવો હોય? વ્હાઇટ. એ બેકગ્રાઉન્ડ કલર હું બ્લેક કરી આવું છું. થોડુંક ડાર્ક લાગે છે. પ્લસ ચેન્જીસ એટલો કરી છે આપણે કે જે ઇમેજ લીધી છે ને એમાં સ્લો મોશન એપ્લાય કરી દઈએ, એટલે ટ્રાન્ઝિશન ઓલ 0.6s. હવે જો હજી થોડોક હું ડાર્ક કલર કરાવી નાખું છું ઓવર ઉપર. જેમ ઘટાડતા જાવ ઓપેસિટી એમ ડાર્ક કલર વધતો જશે, કારણ કે બેકગ્રાઉન્ડમાં જે કલર છે એ ડિસ્પ્લે થતો જાય. આખી વસ્તુ આ રીતની ઇફેક્ટ આપી શકો તમે. રેડી? આટલી વસ્તુ રાખી છે. લાવો પેન ડ્રાઈવ આપી દો.